અને અમરેલીમાં આવીએ ને તો સૌથી વધારે જો અહીંયા ફેમસ હોય ને ફૂડ તો એ છે ચકાભાઈની ભેળ. ત્યારે શું ભેળ જ બનાવતા? ત્યારે એ જ્યારે શરૂઆત કરી ને ત્યારે અમરેલીની અંદર ભેળ અને મસાલા પૂરી એ બે જ વસ્તુ અમે ખાલી અહીંયા અત્યારે બનાવતા. અને પછી ધીમે ધીમે બધું ડેવલપ કરીને અત્યારે અમે ભેળની આઈટમમાં 17 આઈટમ છે અને બીજી ફાસ્ટ ફૂડની 50 આઈટમ છે. એ રીતે બરાબર. મમરા અને પૌવાનો ચેવડો છે. આ જે આપણી પ્રખ્યાત છે ચકાભાઈની ભેળ, રેગ્યુલર ભેળ, સૌથી વધારે વેચાય છે, સૌથી વધારે લોકો પસંદ કરે છે. ઓકે. આ એક નવું છે. આ શું છે ને ગરમ વટાણા બટેકાનો રગડો છે. રગડો છે. અરે વાહ. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને ફાઇનલી ઘણા સમયથી પ્લાન કરતો હતો તો ફાઇનલી હવે અમરેલી સિટીમાં હું આવી ગયો છું. મારી જોડે મારો મિત્ર, ખાસ મિત્ર હાર્દિક સાથે જોડાયો છે, જે જન્મભૂમિ એની આવ્યા છે અમરેલી, હવે રાજકોટ રહે છે. અને અમરેલીમાં આવીએ ને તો સૌથી વધારે જો અહીંયા ફેમસ હોય ને ફૂડ તો એ છે ચકાભાઈની ભેળ. અને ઓમ તો હવે સમય પ્રમાણે ઘણી પ્રકારની ભેળ બનાવે છે, ચીઝવાળી ને એવી બધી, પણ એના નામથી ને એક ભેળ ફેમસ છે, પછી એક રેગ્યુલર રગડો નાખીને ભેળ બનાવે છે, એ કંઈક ડિફરન્ટ છે અને સૌથી વધારે લોકો એ ખાવાનું પસંદ કરે છે. તો આપણે અંદર જઈને એમના ઓનરને મળશું, થોડીક ચર્ચા કરશું, પછી ટેસ્ટ કરીને તમને જણાવશું કેવું છે ટેસ્ટમાં. અને એ પહેલાં એડ્રેસ કહી દે ભાઈ. બસ સ્ટેન્ડ વાળો રોડ છે આ અમરેલીનો બસ સ્ટેન્ડ વાળો રોડ, મેઇન મોટા બસ સ્ટેન્ડ રોડ છે. ઓકે. એની એક્ઝેક્ટ સામે જ છે અને કોઈ પણ અમરેલીમાં આવીને પૂછશો કે ચકાભાઈની ભેળ એટલે એડ્રેસની જરૂર નહીં પડે. એ વાત સાચી. તો હવે ચાલો શરૂ કરીએ. સાહેબ અહીંના ઓનર છે. શું નામ સાહેબ તમારું? મારું નામ ગોપાલ છે અને આ છે ચકાભાઈ ભેળવાળા. ચકાભાઈ. હા, કે જેને ભેળની શરૂઆત કરેલી હતી. કેટલા વર્ષ થયા છે? ટોટલ અમારે આ બિઝનેસ જે છે ને એ 85 વર્ષથી છે. મારા દાદાએ શરૂઆત કરેલી હતી, પછી મારા પપ્પા હેન્ડલ કરતા, હવે એની પછી હું કરું છું. ઓકે. એ રીતે છે. ઓકે. ત્યારે શું ભેળ જ બનાવતા? ત્યારે એ જ્યારે શરૂઆત કરી ને ત્યારે અમરેલીની અંદર ભેળ અને મસાલા પૂરી એ બે જ વસ્તુ અમે ખાલી અહીંયા અત્યારે બનાવતા. અને પછી ધીમે ધીમે બધું ડેવલપ કરીને અત્યારે અમે ભેળની આઈટમમાં 17 આઈટમ છે અને બીજી ફાસ્ટ ફૂડની 50 આઈટમ છે. એ રીતે. બરાબર. ફાસ્ટ ફૂડ અને આ બધું. હા, બને. ઓકે. અને શરૂઆતમાં જ્યારે ભેળની તમે શરૂઆત કરી ત્યારે અંદાજે શું કિંમત હશે? 10 પૈસા. 10 પૈસા એટલે તમે કદાચ આપણે તો જોયા નહીં હોય. આપણે જોયા છે. તમને પૈસા દેખાડું છું. હા. આ છે ને મારા દાદાએ જે વેપાર કરેલો છે ને એ પૈસા છે. આ 5 પૈસા છે, આ 20 પૈસા છે. બરાબર. આ તો બધા જોયા છે. 25 પૈસા છે, આ 10 પૈસા. આ જે પૈસા છે ને બધા તમે જોવો છો ને એ એનો વેપાર કરેલો છે ને એ પૈસા છે હજી. અને અમે રોજ આની પૂજા કરીએ છીએ. ઓકે. સાચું રાખ્યા છે. એટલે મેં જોયું તમે આમ લઈને આવ્યા, તમે ને ચકાભાઈએ બંને શૂઝ કાઢી લીધા. રિસ્પેક્ટ આપીએ. આ કિલો હા. 50 વર્ષ. ઓકે. રોજ મારા પપ્પા વખતનું. બરોબર. કદાચ થોડુંક કોકને ડિસ્ટર્બન્સ લાગે તો એની માફી માંગુ છું, કેમ કે બહુ ભીડ છે અને આટલી બિઝી શેડ્યુલમાંથી બંને લોકો આપણને ટાઈમ આપે છે થોડીક એમની સ્ટોરી જાણવા માટે. આજુબાજુ તમે જરાક જોઈ શકો છો, ઘણા બધા લોકો અહીંયા અત્યારે વેઇટિંગમાં છે. ટાઈમિંગ શું હોય છે આપણે? સવારે 10 વાગે ચાલુ થાય અને રાત્રે 9 વાગે ક્લોઝ. 9 વાગે બંધ કરી દઈએ. તો હવે એક આપણે જે રેગ્યુલર ભેળ છે જે સૌથી વધારે લોકો અહીંયા ખાય છે, એક બીજું એક દહીં ભેળ. આ બે વસ્તુ આપણે ટ્રાય કરીએ, બરાબર ને? તો એ કઈ રીતે બને છે ને એ થોડીક મેકિંગ પ્રોસેસ બતાવીએ. ઓકે. આ છે સ્પેશિયલ ભેળ. એ ઓનલી મકાઈનો ચેવડો જ આવશે એમાં. ઓકે. સ્પેશિયલમાં ખાલી મકાઈનો ચેવડો. ઓનલી મકાઈનો ચેવડો. ઓકે. તીખા ગાંઠિયા. તીખા ગાંઠિયા. યસ. કાંદા, લસણની ચટણી. ઓકે. નમક, મીઠું અને આ કોથમીર. ઓકે. અને બટેકા કમ્પલસરી છે. ઓકે.
આ બનાવી છે આપણે સ્પેશિયલ ભેળ પણ આમાં ને આમાં છે ને 2 ફ્લેવર થશે. બનાવવાની છે મારે 2 ફ્લેવર, એટલે હું તમને બેયનું એકમાં જ બતાવી દઉં છું. બરાબર. આ સ્પેશિયલ છે બરાબર. એમાં આવશે દાડમ, ઓકે ઓકે, કિસમિસ, હા, અને આમલીની અને ગોળની ચટણી છે. ઓકે. માથે સેવ આવશે નાયલોન, અને આ આપણી સ્પેશિયલ ભેળ રેડી છે. ઓકે. આની શું કિંમત રહેશે? આ 50 રૂપિયા છે. ઓકે. અને આમાં હું હવે બીજું બનાવું છું ને દહીં ભેળ છે. એડ ખાલી એટલું જ થશે કે ચાટ મસાલો એડ થશે કે જે અમે ઘરે બનાવેલો છે. બરાબર. બરાબર. દાડમ આવશે. અને આની અંદર હવે દહીં આવી જશે. હા, દહીં એકદમ ક્રીમી છે અને એકદમ ચીલ્ડ હશે. ઓકે. આ છે દહીં ભેળ. આનો રેટ પણ 50 રૂપિયા જ છે. ઓકે. મમરા અને પૌવાનો ચેવડો છે. આ જે આપણી પ્રખ્યાત છે ચકાભાઈની ભેળ, રેગ્યુલર ભેળ, સૌથી વધારે વેચાય છે, સૌથી વધારે લોકો પસંદ કરે છે. ઓકે. ટેસ્ટમાં ઓકે. એ અમારી આ છે. ઓકે. મમરાનો ચેવડો નાખ્યો, હવે તીખા ગાંઠિયા નાખ્યા, કાંદા, હા, આ લસણની ચટણી, નમક, મીઠું અને કોથમીર અને માથેથી ને મકાઈનો ચરો, બાફેલા બટેટા. યસ, બાફેલા બટેટા. આ જે અત્યારે બનાવી છે મીડિયમ છે. આ ચટણી તીખી છે. આ નાખશો એટલે થોડું સ્પાઇસીનેસ વધશે. ઓકે. આ એક નવું છે. આ શું આ છે ને ગરમ વટાણા બટેકાનો રગડો છે. રગડો છે. અરે વાહ. અને એમાંય તે ગરમ મસાલો અમે ઘરે જ બનાવીએ છીએ. આ ખજૂર આમલી, એ આમલી ગોળની છે. આમલી ગોળ. ઓકે. અને આ સેવ. ભેળ આવી ગઈ છે અને આ જે છે એની રગડાવાળી રેગ્યુલર ભેળ છે ચકાભાઈની, જેની 35 રૂપિયા કિંમત છે. હાર્દિકના હાથમાં છે એ છે 50 રૂપિયાવાળી દહીં ભેળ. ટ્રાય કરી. મસ્ત જો ભાઈ, મસ્ત. ભેળ સાથે રગડાની ફ્લેવર આવે છે. રગડા ભેળ હો ભાઈ. મને યાદ છે કદાચ હું 10 રૂપિયામાં આ ભેળ ખાતો. એમ? ત્યારે આવી દહીં ભેળ કે એવું કંઈ આવતું નહીં. આ એક જ સિંગલ, એક જ ભેળ. હા, એક જ આનાથી ફેમસ હતા. હા, મજા આવી. એમ થાય એક બાઈટ લીધું ને એમ થાય હજી બીજી બાઈટ તરત લઈ. અને ભેળ ખાવા માટે આખા અમરેલીમાં કેટલી અહીંયા ભીડ લાગી હોય. અત્યારે કેટલા લોકો જો આવે છે નાસ્તો કરવા. અને આખા અમરેલીમાં સૌથી વધારે જો પ્રચલિત હોય ને કંઈક નાસ્તા માટે તો ચકાભાઈની ભેળ. કા અને કેટલી વેરાયટી બનાવે છે હવે તો. ભેળ પૂરી, સેવ પૂરી, ચીઝ બાસ્કેટ ચાટ ને એવું બધું જમાના પ્રમાણે. આ સ્પેશિયલ ભેળ દહીંવાળી. મને યાદ છે ને ત્યાં સુધી આ તો હમણાં કર્યું લોકોએ 5-6 વર્ષ થયા હશે અહીંયા દુકાન. આ દુકાન એટલે અહીંયા રેકડી લઈને ઊભા રહેતા. એમ મસ્ત છે. મીઠું દહીં નાખ્યું છે અને નીચે પૌવાનો ટૂંકમાં ચેવડો છે. મજા આવી. દહીં છે ને ઠંડુ છે, એકદમ ઠંડુ એટલે ગરમીમાં મજા આવે. અને આ લિક્વિડ ફોર્મમાં ને એટલે બધા મજા. હવે આ વિડીયો લાંબો થઈ જશે ને કે અમારી વાતું નહીં ખૂટે. આ વિડીયોને અમે અહીંયા વિરામ આપી છે. 100% આ જગ્યાએ મુલાકાત લેવા જેવી છે. જો તમે ગુજરાતમાં કોઈ બી જગ્યાએથી અમરેલી આવવાના હોય તો આ જગ્યાએ વિઝિટ કર્યા વિના ન જતા. વિડીયોને એક લાઇક આપી દેજો. અમરેલીથી કોઈ વિડીયો જોતા હોય તો મને જરૂરથી જણાવજો કે તમારો અનુભવ અહીંયા કેવો રહ્યો છે. કેમ કે ઘણાની મેમરીઝ હશે અહીંયા. અરે તો હાર્દિક પોતે રાજકોટ હવે રહે છે તો એ આવે તો એમ થાય કે અહીંયા ચકાભાઈ દર વખત એટલીસ્ટ અહીંયા અને એક દાબેલીની ફેમસ જગ્યા ત્યાં જવાનું થાય. અને બસ એ શેર કરજો કમેન્ટમાં અમારી સાથે ને વિડીયોને એક લાઇક આપી દેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.